નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર એકદમ નવા વિડીયોમાં। ધોરણ 11 એસપીસીસી ની બ્લુપ્રિન્ટ આવી ગઈ છે અને કેવા કેવા પ્રશ્ન હશે વગેરે જોઈ લેવી, કેટલા એમસીક્યુ હશે, કેટલા એક એક વાક્યના, ચાલો જોઈ લેવી। શું છે શૈક્ષણિક વર્ષ 2021-22 માટે ધોરણ 11 એસપીસીસી સામાન્ય પ્રવાહ દ્વિતીય પરીક્ષા પ્રશ્નપત્રનું પરિરૂપ 50 ગુણનું જે દ્વિતીય પરીક્ષાનું હોય તેના વિશે છે। તો કે હેતુલક્ષી જ્ઞાનના 15 હે 30%, સમજના 21%, ઉપયોજનના 9, સંયોજન કૌશલ્યના 5, એમ થઈને તે 50। બરાબર। હેતુલક્ષી પ્રશ્ન હે જનરલ વિકલ્પ સાથે 10 એટલે કે એના 10 ગુણ રહેશે। અતિ ટૂંક જવાબી પ્રશ્ન 5 રહેશે। ટૂંક જવાબી પ્રશ્ન શોર્ટ આન્સર એના 4, બરાબર। જનરલ વિકલ્પ સાથે 6 એટલે 8 થયા। પછી હે ટૂંક જવાબી પ્રશ્ન 3 રહેશે, 9 માર્ક। જનરલ લાંબા પ્રશ્ન 4 રહેશે અને 2 જનરલ વિકલ્પમાં આવશે કે એમાંથી તમે કોઈ પણ 4 લખો, 6 હશે તો 18, એમ થઈ ગયા 50। હવે જો અહીંયા આપેલું છે પ્રકરણ દીઠ ગુણભાર કે માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિ 1 માર્ક જ પૂછવાનું છે, એટલે એની તૈયારી ન કરું તો પણ। અસરકારક પત્ર વ્યવહાર અને તેની જુદી શૈલીમાં કંઈ નહીં। વાણિજ્ય પત્રનું બાહ્ય દેખાવમાંથી કંઈ નહીં। વાણિજ્ય પત્રનું સ્વરૂપમાંથી 2 માર્કનું। પૂછપરછના પત્રો અને તેના પ્રત્યુત્તર 2 માર્ક। ઓર્ડર આપતા અને ફરિયાદ કરતા અમલ કરતા અને રદ કરતા પત્રોમાંથી 7 માર્ક। દાવા ફરિયાદ પત્રો અને તેની પતાવટના પત્રોના 9 માર્ક છે। હવે વિભાગ 2, બરોબર, કે આપણે એસપી વિભાગ છે તે, તો કે સેક્રેટરીનો અર્થ અને પ્રકારમાંથી 2 માર્કનું ખાલી પૂછાય છે। એના પછી કંપની સેક્રેટરી 3, પછી ત્રીજો કંપની સ્થાપના વિધિ 3, આવેદન પત્ર 3, નિયમન પત્રમાંથી 5 માર્ક છે, વિજ્ઞાપન પત્રમાંથી 6 માર્કનું અને શેર મૂલ્ય શેરના પ્રકારમાં 7 માર્કનું પૂછાય છે। તો ટોટલ થઈ ગયા 50 માર્ક, બરોબર। જો અહીંયા નીચે આપ્યું કે ધોરણ 11 ની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી જાન્યુઆરી સુધીનો અભ્યાસક્રમ રહેશે, જેમાં જૂનથી તે સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમમાંથી 30% અભ્યાસક્રમ અને ઓક્ટોબરથી જાન્યુઆરી સુધીના અભ્યાસક્રમમાંથી 70% અભ્યાસક્રમ રહેશે। એસપીસીસી સામાન્ય પ્રવાહ દ્વિતીય પરીક્ષા પ્રશ્નપત્રનું માળખું। હવે જો અહીંયા આપેલું છે શું શેના માટે, પછી કઈ વિભાગ એ કે સાચા જવાબ આપીને જો નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 1 થી તે 10 સુધીના, અને વાર્ષિકનું તમને કહું છું, 10 સુધીના પ્રશ્નમાં આપેલ વિકલ્પોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો જવાબ લખો, દરેક પ્રશ્નનો 1 ગુણ, 10 માર્ક। વિભાગ બી છે દરેક આપેલ પ્રશ્નોમાંથી 11 થી 15 સુધીના પ્રશ્નો એક વાક્યના જવાબ, દરેક પ્રશ્નનો 1 ગુણ, એટલે આ 15 માર્કનું થઈ ગયું। અને નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 16 થી તે 21 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોનો જવાબ લખો, દરેક પ્રશ્નના 2 ગુણ, એટલે કે થઈ ગયા 8 માર્ક। પછી નીચે આપે પ્રશ્ન ક્રમાંક 22 થી 25 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 3 પ્રશ્નોના જવાબ લખો, દરેક પ્રશ્નના 3 ગુણ, થઈ ગયા એમ 9 માર્ક। નીચે આપે પ્રશ્ન ક્રમાંક 16 થી 28 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, દરેકના 4 ગુણ, થઈ ગયા 8 માર્ક। નીચે આપે પ્રશ્ન ક્રમાંક 29 થી 31, બરોબર, વિભાગ એ 15 સુધીના પ્રશ્નોમાં કોઈ પણ 2 પ્રશ્નો માગ્યા મુજબ જવાબ લખો, દરેક પ્રશ્નના 5 ગુણ, એમ થઈ ગયા 10 ગુણ। હવે સામાન્ય પ્રવાહ વાર્ષિકનું આવી ગયું છે 80 માર્કનું, તો કેવું પેપર છે એ આપણે જોઈ। 3 કલાકનો છે સમય। હેતુલક્ષી છે 16, બરોબર। અતિ ટૂંક જવાબી 8, ટૂંક જવાબી 6, પછી જનરલ વિકલ્પ સાથે 8 છે, પણ આપણે આ જો ટૂંક જવાબી પ્રશ્નો 4 અને લાંબા પ્રશ્નો 7 માર્ક, 7 પ્રશ્ન, બરોબર, એ 32 માર્ક, એમ થઈ ગયા 80 માર્ક। હવે જો વાર્ષિકમાં કહું, પહેલામાંથી તે 4 માર્કનું, ઓલું મેં જોયું હતું દ્વિતીય પરીક્ષાનું, હવે બીજામાંથી 4, ત્રીજા પાઠમાંથી 1 માર્ક, ચોથાનું 6, પછી પાંચમાનું 3, છઠ્ઠાનું 5 માર્કનું, બરોબર, અને સાતમાનું અહીંયા આપેલું છે 4 માર્ક, અને આઠમાનું આપેલું છે 5 માર્ક, એવી રીતે કુલ થઈ ગયા 32 માર્ક, બરોબર, વિભાગ એ। અને વિભાગ બી એસપી વિભાગ છે, એમાંથી સેક્રેટરીનો અર્થ પહેલો પાઠમાં 5, બીજામાંથી 6, ત્રીજામાંથી 5, પછી ચોથામાંથી 7, પાંચમામાંથી 7, છઠ્ઠામાંથી 9 અને સાતમામાંથી 9 માર્ક, એવી રીતે 48 માર્ક। હવે વાર્ષિક પરીક્ષાનું આપેલું હોય તો આમાં શું છે, વિકલ્પ હોઈ શકે 16, બરોબર, મજા કરો 10। નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 1 થી 16 સુધીના પ્રશ્નમાં આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો જવાબ લખો, દરેક પ્રશ્નનો 1 ગુણ, બરોબર, 16 માર્ક થઈ ગયા, 1 ગુણ એની અંદરથી રહેશે। વિભાગ બી છે નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક
17 થી 24 સુધીના પ્રશ્નોને એક વાક્યમાં જવાબ લખો, દરેકના 1 ગુણ. એ થઈ ગયા 8 માર્ક. નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 25 થી 32 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના જવાબ લખો, દરેક પ્રશ્નના 2 ગુણ એટલે 12 માર્ક થઈ ગયા. વિભાગ ડી છે. નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 33 થી 38 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ લખો, દરેક પ્રશ્નના 3 ગુણ એમ થઈ ગયા 12 માર્ક. નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 39 થી 43 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 3 પ્રશ્નોના જવાબ લખો, દરેક પ્રશ્નના 4 ગુણ એમ થઈ ગયા 12 માર્ક. હવે વિભાગ F આવી ગયો કે નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક 44 થી 49 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ લખો, દરેકના 5 ગુણ છે અને 20 માર્ક થઈ ગયા છે. બરોબર. તો આપણે આ એસપીસીસી નાની એવી બ્લુ પ્રિન્ટ હતી, વાર્ષિકની બતાવી દીધી અને ઓલી પણ બતાવી દીધી. બરોબર. તો મિત્રો વિડીયો પસંદ આવે તો યાર લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ. યાર શું કરો છો? અને બીજું એ પસંદ આવ્યું તો જ કહેજો ભાઈ, હું ભણાવને કોઈ વસ્તુ નથી કહેતો, પણ તમને એમ થાય કે એસપીસીસી બીજા કોઈ લોકોને, તમારા મિત્રોને પણ બ્લુ પ્રિન્ટ જોઈએ તો એને તમે પહોંચાડો. બરોબર. શેર કરો કોઈ પણ માધ્યમથી. બરોબર. પસંદ આવે તો લાઈક કરો અને કોમેન્ટ કરજો. બરોબર. ઓકે. ફરી મળશું નવા વિડીયો. ત્યાં સુધી મને આપો રજા. વંદે માતરમ. જય હિન્દ, જય ભારત.